ફ્રેન્ડ્સ, હવે ઘણા પેરેન્ટ્સને ક્વેશ્ચન હોય છે કે શું બાળકને શરદી ખાંસી કે સામાન્ય તાવ હોય તો વેક્સિન આપવી જોઈએ કે બાળકની તબિયત સારી થાય પછી આપવી જોઈએ. તો આજે આપણે જાણીશું કે કઈ કન્ડિશનમાં બાળકને વેક્સિન આપી શકાય. જો બાળકને સામાન્ય શરદી હોય કે સામાન્ય ઉધરસ હોય ઓર નાકમાંથી પાણી વહેતું હોય કે નોઝ બ્લોક હોય એવું કંઈ બી સામાન્ય કન્ડિશન હોય તો એ કન્ડિશનમાં વેક્સિન આપી શકાય. પણ જો બાળકને હાઈગ્રેડ ફીવર 101 થી બી વધારે તાવ હોય, બાળક સુસ્ત છે કે લેથાર્જિક લાગે છે અથવા તો બાળકને દાખલ કરવાની જરૂર છે, આવી કન્ડિશનમાં વેક્સિન આપવી નહીં. અને મેક શ્યોર કે તમે પોતાના બાળકનું વેક્સિન કાર્ડ અપડેટેડ રાખો, કે બહુ ડિલે ના કરો વેક્સિન અપાવવામાં.